હેલો ફ્રેન્ડ્સ, હવે આપણે ઘન અવસ્થામાં સેકન્ડ લાસ્ટ લેક્ચરમાં જોઈશું ધાતુમાં વિદ્યુતનું વહન. હવે એક ટોપિક ચુંબકીય ગુણધર્મ બાકી છે, એના પહેલાં વાર જોઈ લઈશું ધાતુમાં વિદ્યુતનું વહન. તો ધાતુમાં વિદ્યુતનું વહન શીખતા પહેલાં આપણે સમજવું પડશે કે શેના લીધે ધાતુમાં વિદ્યુતનું વહન થાય છે. તો બે પટ જોવા મળે ધાતુમાં, એક સંયોજકતા પટ અને બીજો પટ છે વાહકતા પટ. અને આ બે વચ્ચેની જે જગ્યા હોય એને કહેવાય ઈજી, એટલે કે એનર્જી ગેપ, શક્તિ ગેપ કહેવાય. ગુજરાતીમાં કહેવાય શક્તિ પટ અને ઇંગ્લિશમાં કહેવાય એનર્જી ગેપ. તો ધાતુ, કોઈ બી ધાતુ હોય એમાં આ રીતે બે પટ જોવા મળે. એક નીચેનો સંયોજકતા પટ અને જે ઉપરનો છે એને કહેવાય વાહકતા પટ. તો આ વાહકતા પટ અને સંયોજકતા પટ વચ્ચે જે ઇલેક્ટ્રોનનું વહન થાય એના ઉપરથી ધાતુઓના વહનના આધારે એના ભાગ પડે. તો ત્રણ ભાગ જોવા મળે: વાહકો હોય, અવાહક હોય અને અર્ધવાહક હોય. તો કેવી રીતે વાહક બને, કેવી રીતે અવાહક બને અને કેવી રીતે અર્ધવાહક બને એ આપણે જોઈશું. તો જો ખાસ આ મેં બે બતાવ્યા છે પટ કે ભાઈ સંયોજકતા પટ અને વાહકતા પટ. તો ધાતુમાં આ બે પટ વચ્ચેની જે જગ્યા હોય એ એકદમ નજીક નજીક હોય, એટલે કે એકબીજામાં સંમિશ્રિત થયેલા હશે. બે પટ વચ્ચે જગ્યા રહેલી હશે નહીં. એટલે કે સંયોજકતા અને વાહકતા, એ જે સંયોજકતા પટમાંથી બાહ્યતમ કક્ષામાં રહેલો ઇલેક્ટ્રોન હશે હવે વાહકતા પટમાં ઇઝીલી જઈ શકશે, કૂદકો મારી જાય એકબીજાની નજીક હોય આવી રીતે. તો એકબીજામાં સંમિશ્રિત થયેલા હોય એટલે ઇઝીલી આ પટમાંથી પેલા પટમાં ઇલેક્ટ્રોન કૂદકો મારીને જઈ શકે છે. એટલે ધાતુઓ વિદ્યુતનું વહન કરી શકે છે. એટલે જ ધાતુઓ વિદ્યુતના કેવા હોય? વાહકો હોય. એવી જ રીતે અવાહકમાં જોઈએ તો અવાહકમાં શું થાય? સંયોજકતા પટ અને વાહકતા પટ બંને વચ્ચેની જે એનર્જી ગેપ, એટલે કે ઈજી હોય, જે એ બહુ જ વધુ હોય. દેખો એ બતાવ્યું છે કે ભાઈ સંયોજકતા પટ આવ્યો અને આ તમારો વાહકતા પટ. એ બંને વચ્ચેની જે ગેપ હશે એ બહુ જ મોટી હશે. અને આપણને ખબર છે કે ભાઈ બહુ મોટી ગેપ હોય તો કૂદકો મારીને જઈ શકીએ નહીં. આપણને ખબર ભાઈ આ ધાબું ને બીજું ધાબું, બંને વચ્ચે ઓછી ગેપ હોય તો આપણે કૂદકો મારીને બીજા જઈ શકીએ. પણ બંને ધાબા વચ્ચે બહુ મોટી ગેપ હોય તો આપણે કૂદકો મારીને જઈ શકીએ? ના જઈ શકીએ. એવી જ રીતે આ ઇલેક્ટ્રોન સંયોજકતા પટમાંથી વાહકતા પટમાં જઈ શકશે નહીં. માટે એ વિદ્યુતના કેવા હોય? અવાહક હોય. અર્ધવાહકો જોઈએ તો અર્ધવાહકમાં કેવું હોય? તો જે સંયોજકતા પટ અને જે તમારો ખાલી પટ, એટલે કે તમારો વાહકતા પટ, એ બંને વચ્ચેની ગેપ માઇનોર હશે. અર્ધવાહક એટલે અડધી વખત વાહક હોય અને અડધી વખત ના હોય. તો જેની બાહ્યતમ આપણે 14મા સમૂહના તત્વો જોઈએ ભાઈ, સિઝિયમ, ગેલિયમ, એ બધા સિલિકોન, ગેલિયમ, બધા એ તત્વો કેવા? અર્ધવાહકો. એની બાહ્યતમ કક્ષામાં 4 ઇલેક્ટ્રોન હોય. જો એ 4 ઇલેક્ટ્રોનમાંથી 2 ઇલેક્ટ્રોન અમુક વાર તમે તાપમાન આપવામાં આવો, સામાન્ય તાપમાને અવાહક તરીકે વર્તે, પરંતુ જ્યારે એને ગરમ કરવામાં આવે ત્યારે આ જે ઇલેક્ટ્રોન હોય વચ્ચેની ગેપ નાની હોય, એના લીધે એ આગળના ખાલી પટમાં જઈ શકશે. એટલે જઈ શકે એટલે વિદ્યુતના કેવા થાય? વાહક બને. એટલે સામાન્ય તાપમાને અવાહક જેમ વર્તું, બાકી અમુક એ બાહ્યતમ કક્ષાના જે 2 ઇલેક્ટ્રોન હોય એ ખાલી પટમાં જાય એટલે 4માંથી 2 જાય એટલે અડધું વહન કરે, એટલે એને શું કહેવાય? અર્ધવાહકો. તો ખબર પડી કે ભાઈ વાહક તો ધાતુ વાહક છે. કેમ? તો બે જે સંયોજકતા પટ અને વાહકતા પટ વચ્ચેની ગેપ બહુ જ ઓછી હોય, એકબીજામાં સંમિશ્રિત થયેલા હોય, એટલે એ વિદ્યુતનું વહન કરી શકે. એવી જ રીતે અવાહકમાં જે વચ્ચેની ગેપ હોય એ કેવી હોય? તો બહુ જ મોટી હોય. ઉર્જા ગેપ કેવી હશે? એનર્જી ગેપ તમારી મોટી હશે, એટલે એ કૂદકો મારીને જઈ શકશે નહીં. એટલે એ કેવા હોય? અવાહક હોય. દાખલા તરીકે રબર, પ્લાસ્ટિક, એ બધા કેવા છે? અવાહક છે.
અને અર્ધવાહક તો જે 14મા સમૂહના તત્વો હોય સિલિકોન જર્મેનિયમ એ બધા કેવા જેમાં સંયોજકતા પટ અને ખાલી પટ વચ્ચેની જે ઉર્જા ગેપ હશે એ ઓછી હશે તો સામાન્ય તાપમાને ઉર્જાનું વિદ્યુતનું વહન ના કરે, પરંતુ જ્યારે ગરમ કરવામાં આવે કે ટેમ્પરેચર આપવામાં આવે ત્યારે આ જે અર્ધવાહકો હોય એ વિદ્યુતનું વહન કરશે, એટલે એને કેવા કહેવાય અર્ધવાહકો. હવે તમારે રેન્જ યાદ રાખવાની છે કે વાહકોમાં આ રેન્જ કેટલી હોય તો 10⁻⁴ 10⁴ થી 10⁷ ઓમ ઇન્વર્સ મીટર ઇન્વર્સ આટલી રેન્જમાં જે ધાતુઓ આવતી હોય એ વિદ્યુતનું વહન કરી શકે. મોસ્ટલી બધી ધાતુઓ વિદ્યુતનું વહન કરી શકતા હોય, પણ આ રેન્જમાં 10⁴ થી 10⁷ ની રેન્જમાં આવતા હોય એ વિદ્યુતનું વહન કરી શકશે. હવે અવાહકો તો 10⁻20 થી 10⁻10 ઓમ ઇન્વર્સ ઇન્ટુ મીટર એટલી અવરોધકતા ધરાવતા જે હશે એ અવાહકો તરીકે વર્તશે, બરાબર, કારણ કે જોઈ શકો તમે કે બંને માઇનસમાં છે. અને અર્ધવાહકોમાં 10⁻6 થી 10⁴ આ રેન્જમાં આવતા જે છે એ બધા અર્ધવાહકો તરીકે વર્તશે. એટલે આ ખાસ મોસ્ટ IMP છે, પરીક્ષામાં વારે ઘડીએ આ રેન્જ પૂછાતી હોય છે કે ભાઈ વાહકોની રેન્જ કેટલી હોય તો 10⁴ થી 10⁷ AK7 યાદ રાખજો. AK47 આપણે કહીએ ને બંદૂકની ગોળીઓ AK47 યાદ રાખશો એટલે યાદ રહી જશે કે ભાઈ 4 થી 10⁴ થી 10⁷. બીજું અવાહકમાં તો બંને માઇનસ છે, તમે જુઓ પહેલાં બંને ધન છે પછી બંને માઇનસ છે, 10⁻20 થી 10⁻10. અને અર્ધવાહકોમાં 10�6 થી 10⁴ એક ધન એક ઋણ, એટલે યાદ રાખી શકો પહેલાંમાં બંને ધન, બીજામાં બંને ઋણ અને ત્રીજામાં કેવું છે એક ઋણ ને એક ધન, બરાબર. તો આ છે તમારા ધાતુમાં વિદ્યુતનું વહન. આપણને એવો પ્રશ્ન પૂછાય કે ભાઈ ધાતુમાં વિદ્યુતનું વહન કેવી રીતે થાય તો ઇલેક્ટ્રોનના લીધે. આપણે જોયું ઇલેક્ટ્રોન છે એ સંયોજકતા પટમાંથી વાહકતા પટમાં કૂદકો મારીને જાય છે અને વિદ્યુતનું વહન થાય છે, બરાબર. પણ તમને એવું પૂછાય કે વિદ્યુત વિભાજ્ય દ્રાવણ હોય તો એમાં વિદ્યુતનું વહન કેવી રીતે થાય. આપણને ખબર છે ભાઈ વિદ્યુત વિભાજ્ય દ્રાવણ કોઈ આવી રીતે લઈએ આપણે ભાઈ અહીંયા NaCl નું વિદ્યુત વિભાજ્ય દ્રાવણ, તો આમાં જે હોય NaCl નું દ્રાવણ ભર્યું છે તો Na+ અને Cl- તો ધન આયન અને ઋણ આયનોના લીધે વિદ્યુતનું વહન થાય. તો ધાતુમાં વિદ્યુતનું વહન પૂછાય તો ઇલેક્ટ્રોનના લીધે, યાદ રાખજો ધાતુમાં વિદ્યુતનું વહન ઇલેક્ટ્રોનના લીધે. જ્યારે વિદ્યુત વિભાજ્ય દ્રાવણમાં વિદ્યુતનું વહન શેનાથી થાય એવું પૂછાય તો તમારે લખવાનું આયનોના લીધે, બરાબર. હવે નેક્સ્ટ પોઈન્ટ તમારો અર્ધવાહકોમાં વિદ્યુતનું વહન કેવી રીતે થાય. આપણે અર્ધવાહકો જોયા તો ભાઈ અર્ધવાહકમાં નાની ઉર્જા ગેપ હોય પણ સામાન્ય તાપમાને એ કેવી રીતે વર્તે છે તો અવાહકની જેમ. યાદ રાખજો સામાન્ય તાપમાને અર્ધવાહકો કેવી રીતે વર્તે છે અવાહકની જેમ, પરંતુ જ્યારે સૂર્યની ગરમી કે ટેમ્પરેચર આપવામાં આવે, જ્યારે તાપમાન આપવામાં આવે છે ત્યારે આ વિદ્યુતના કેવા બને છે વાહક બને છે. ખાસ યાદ રાખજો ટૂંકા પ્રશ્નમાં MCQમાં વારે ઘડીએ પૂછાતું હોય છે કે ભાઈ સામાન્ય તાપમાને અર્ધવાહકો કેવી રીતે વર્તે છે તો અવાહકની જેમ. જ્યારે ગરમી આપવામાં આવે એટલે કે ટેમ્પરેચર આપવામાં આવે ત્યારે આ વિદ્યુતના વાહકો બને છે, બરાબર. તો એના ઉદાહરણમાં હશે સિલિકોન જર્મેનિયમ, આ બધા જે તત્વો છે અર્ધવાહકો છે, તેને આંતરિક અર્ધવાહકો તરીકે ઓળખવામાં આવે. એટલે કે એ સામાન્ય તાપમાને અવાહક હોય પણ જ્યારે ગરમી આપવામાં આવે છે ત્યારે જે વાહકની જેમ વર્તે છે એટલે એને કઈ તરીકે આંતરિક અર્ધવાહકો તરીકે ઓળખવામાં આવે છે, બરાબર. તો ખાસ ઉદાહરણ અને આંતરિક અર્ધવાહકો કયા કયા, કદાચ એવું પૂછે કે ભાઈ આંતરિક અર્ધવાહકો કયા કયા છે તો જર્મેનિયમ, સિલિકોન આ બધા છે એ આંતરિક અર્ધવાહકો છે. તો આંતરિક અર્ધવાહકો શું કર્યું તો સામાન્ય તાપમાને કોઈ એનો ઉપયોગમાં લઈ શકાય નહીં, પરંતુ જ્યારે એમાં કેટલાક પ્રકારની અશુદ્ધિ ઉમેરીએ આપણે યોગ્ય પ્રમાણમાં એમાં અશુદ્ધિ એડ કરવામાં આવે તો આ અર્ધવાહકોનો ઉપયોગ થઈ શકે. બાકી એનો ઉપયોગમાં લઈ શકાતા નથી, પણ જ્યારે એમાં યોગ્ય અશુદ્ધિ ઉમેરવામાં આવે છે અને યોગ્ય પ્રમાણમાં ઉમેરવામાં આવે ત્યારે આ અર્ધવાહકોનું જુદી જુદી જગ્યાએ ઉપયોગ થાય છે. ટ્રાન્ઝિસ્ટરમાં
પછી શું કહેવાય તમારા ફિઝિક્સના જે પેલા ડાયોડને બધું બનાવવાનું હોય એમાં આ અર્ધવાહકો આંતરિક અર્ધવાહકોનો ઉપયોગ થાય છે બરાબર. હવે તો એના ઉપરથી એક ડ્રોપિંગ પ્રક્રિયા એટલે શું, ખાસ આઈએમપી પ્રશ્ન, ડ્રોપિંગ પ્રક્રિયા એટલે શું? તો જ્યારે આંતરિક અર્ધવાહકોમાં યોગ્ય પ્રમાણમાં અને યોગ્ય અશુદ્ધિ ઉમેરવામાં આવે. યોગ્ય પ્રમાણમાં એટલે કે એનું પ્રમાણ જેટલું જરૂરી હોય અને યોગ્ય અશુદ્ધિ એટલે એવી અશુદ્ધિ જે એના અર્ધવાહકના ગુણને પોષતી હોય, એટલે મીન્સ કે પૂરું જે બાકી રહી જતું હોય એ પૂર્ણ કરતી હોય. તો એવા યોગ્ય પ્રમાણની અશુદ્ધિ ઉમેરવામાં આવે તો આપ જે અર્ધવાહકો હોય એ વાહક બને છે. આ પ્રક્રિયાને ડ્રોપિંગ પદ્ધતિ કહીએ છીએ. યાદ રાખજો, ડ્રોપિંગ પ્રક્રિયા એટલે શું? તો જ્યારે આંતરિક અર્ધવાહકોમાં યોગ્ય પ્રમાણમાં અને યોગ્ય અશુદ્ધિ ઉમેરવામાં આવે છે ત્યારે તે અર્ધવાહકો વાહક બને છે. અને વાહક બને એટલે એનો જુદો જુદો ઉપયોગ કરી શકાય. તો આ પ્રક્રિયાને ડ્રોપિંગ કહે છે બરાબર. ડ્રોપિંગના બે પ્રકાર છે, ઇલેક્ટ્રોન સમૃદ્ધ અશુદ્ધિ. અશુદ્ધિ જે ઉમેરવામાં આવે એ બે પ્રકારની હોય, ઇલેક્ટ્રોન સમૃદ્ધ અશુદ્ધિ અને ઇલેક્ટ્રોન ઉણપ અશુદ્ધિ. ઇલેક્ટ્રોન સમૃદ્ધ અશુદ્ધિ એટલે કે સમૃદ્ધ એટલે વધનો ઇલેક્ટ્રોન હોય તો એનો એન પ્રકારના અર્ધવાહકો કહેવાય, નેગેટિવ ચાર્જ ધરાવતા એટલે એન પ્રકારના અર્ધવાહકો. અને ઇલેક્ટ્રોન ઉણપ એટલે કે પ્રોટોનના લીધે હોય એટલે પી પ્રકારના અર્ધવાહકો કહેવાય બરાબર. હવે આપણે એ જોવાનું કે ભાઈ ઇલેક્ટ્રોન સમૃદ્ધ અશુદ્ધિ એટલે શું અને ઇલેક્ટ્રોન ઉણપ અશુદ્ધિ એટલે શું. હવે આ જે હતા સિલિકોન જર્મેનિયમ જે આંતરિક અર્ધવાહકો હતા એ સમૂહ 14ના, એટલે સમૂહ 14માં શું હોય, બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન હોય? 4. દાખલા તરીકે મેં આ સિલિકોન લીધું બરાબર. તો સિલિકોનની બાહ્યતમ કક્ષામાં 4 ઇલેક્ટ્રોન હોય એ મેં આ તમને યલો કલરથી બતાવેલા છે એ રીતે ગોઠવાયેલા હશે. આવી રીતે 4 ઇલેક્ટ્રોન ગોઠવાયેલા છે બરાબર. હવે એ બાજુના 4 ઇલેક્ટ્રોન એટલે કે જે સંયોજકતા ઇલેક્ટ્રોન 4 ઇલેક્ટ્રોન હોય એ સહસંયોજક બંધ બનાવે બરાબર. તો આ 4 આ જોડે સહસંયોજક બંધ બનાવશે. પરંતુ જ્યારે તેમાં સમૂહ 15ના તત્વો એટલે કે ફોસ્ફરસ, આર્સેનિક ઉમેરવામાં આવે, જે સમૂહ 15નું તત્વ એટલે એની બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન હશે? 5 ઇલેક્ટ્રોન હશે. જ્યારે એને એડ કરવામાં, આ ખાલી સિલિકોનની આકૃતિ છે ભાઈ. સિલિકોનમાં કેવી રીતે ગોઠવાયેલા હોય તો આ પરમાણુ બતાવેલા છે ભાઈ, સિલિકોનમાં પરમાણુઓ કેવી રીતે ગોઠવાયેલા હોય બરાબર. પરંતુ જ્યારે તેમાં સમૂહ 15ના તત્વો એટલે કે ફોસ્ફરસ, આર્સેનિકને ડ્રોપિંગ કરવામાં આવે, એને એડ કરવામાં આવે તો કેવી રીતે થાય? તો એ તમે જોઈ શકો ભાઈ 15ના સમૂહના તત્વો તો 4 ઇલેક્ટ્રોન તો હતા જ, અને આ તો 15ના એટલે બાહ્યતમ કક્ષામાં કેટલા? 5. તો 4 જોડે જોડાઈ જશે, પણ જે 1 છે એ વધનો રહેશે. અને એ વધનો ઇલેક્ટ્રોન આ દેખાય છે તમને કે ભાઈ આ 4 તો બાજુના 4 જોડે સહસંયોજક બંધ બનાવી દેશે. પરંતુ જે આ ઇલેક્ટ્રોન રહ્યો 5મો ઇલેક્ટ્રોન છે જે એ 5મો ઇલેક્ટ્રોન વધનો ઇલેક્ટ્રોન રહેશે. અને આ વધનો ઇલેક્ટ્રોન એ શું કરશે? વિસ્થાનીકૃત થાય અને એ સિલિકોન અને જર્મેનિયમની વાહકતામાં વધારો કરે. કારણ કે જે એ ચલિત ઇલેક્ટ્રોન હોય, આપણે અહીંયા બતાવ્યું છે કે 5મો ઇલેક્ટ્રોન જે પડી રહે છે, જે સહસંયોજક બંધ બનાવતો નથી. સિલિકોનના 4 જોડે જે ફોસ્ફરસના, આર્સેનિકના 4 હશે એ 4 ભાગીદારી કરીને બંધ બનાવી દેશે, પણ જે 5મો ઇલેક્ટ્રોન હોય એ ચલિત ઇલેક્ટ્રોન રહેશે. અને એ ચલિત ઇલેક્ટ્રોન એ પોતાના સ્થાનથી વિસ્થાનીકૃત થશે અને એના લીધે તમારા સિલિકોન અને જર્મેનિયમની વાહકતા વધશે. એટલે એને કહેવાય એ ઋણભારિત ઇલેક્ટ્રોનના કારણે વાહકતા વધી હોય એટલે ઋણભારિત એટલે નેગેટિવ ચાર્જ, એટલે એને કહેવાય એન પ્રકારના અર્ધવાહકો. ફરીથી એકવાર સમૂહ 14ના તત્વો એટલે કે સિલિકોન જર્મેનિયમમાં શું હોય? 4 સંયોજકતા ઇલેક્ટ્રોન હોય. આ 4 સંયોજકતા ઇલેક્ટ્રોન શું કરશે? 4 સહસંયોજક બંધ બનાવે બરાબર. પરંતુ જ્યારે તેને સમૂહ 15ના તત્વો એટલે કે ફોસ્ફરસ, આર્સેનિક જેવા તત્વો ઉમેરવામાં આવે છે ત્યારે શું કરે? 4 ઇલેક્ટ્રોન સાથે 4 જોડાઈ જશે, પણ 1 ઇલેક્ટ્રોન જે 5મો ઇલેક્ટ્રોન હશે એ વધનો રહેશે. અને એ વધનો ઇલેક્ટ્રોન શું કરશે? વિસ્થાનીકૃત થશે, ચલિત ઇલેક્ટ્રોન થશે. આ ઇલેક્ટ્રોન એ સિલિકોન અને જર્મેનિયમમાં વાહકતા વધારશે. હવે આ ઋણભારિત ઇલેક્ટ્રોનના કારણે વાહકતા વધી હોવાથી ઋણભારિત એટલે નેગેટિવ ચાર્જ, એટલે એને શું કહેવાય? એન પ્રકારના
અર્ધવાહકો ઇલેક્ટ્રોન સમૃદ્ધ એટલે એક વધારાનો ઇલેક્ટ્રોન છે એટલે એને કહેવાય ઇલેક્ટ્રોન સમૃદ્ધ અશુદ્ધિ જેનામાં ઇલેક્ટ્રોન વધનો છે પેલા જોડે 4 તો હતા 4 તો જોડાઈ ગયા પણ પેલો 5મો જે વધનો હતો એ શું કરતો હતો વિસ્થાનીકૃત થતો હતો ચલિત થતો હતો એટલે એના લીધે વાહકતા વધી હોવાથી એને કહેવાય એન પ્રકારના અર્ધવાહકો બીજો ટાઈપ જોઈએ ઇલેક્ટ્રોન ઉણપ અશુદ્ધિ ઉણપ એટલે એક ઓછો હશે આપણને શબ્દ ઉપરથી ખબર પડી જાય કે ભાઈ ઇલેક્ટ્રોનની ઉણપ જોવા મળશે તો પેલા સમૂહ 15ના ઉમેરવામાં આવતા હતા એવા આમાં સમૂહ 13નું ડ્રોપિંગ કરવામાં આવે તો સિલિકોન જર્મેનિયમ જ્યારે 13મા સમૂહના તત્વો એટલે કે બેરિલિયમ એલ્યુમિનિયમ એ જ્યારે બોરોન અને એલ્યુમિનિયમ અને ગેલિયમ ઉમેરવામાં આવે એનું ડ્રોપિંગ કરવામાં આવે છે ત્યારે શું થશે તો એક ઇલેક્ટ્રોન 4 તો હતા જ પેલા તો 4 આ 3 જોડાશે અને જે ચોથો ઇલેક્ટ્રોન હશે એ તો ખાલી રહેશે તો એ ઇલેક્ટ્રોન ગુમ થયેલો જ રહેશે એ ગુમ થઈ જાય એટલે શું થાય એની જગ્યાએ ખાલી અવકાશ પર અવકાશને આપણે શું કહીએ છીએ છિદ્ર આગળ જોઈ ગયા કે ભાઈ જે ઇલેક્ટ્રોન પોતાની જગ્યાએથી ગુમ થઈ જાય એટલે એ ઇલેક્ટ્રોનની જગ્યાએ શું રચાશે અવકાશ રચાશે છિદ્ર રચાશે તો આ છિદ્ર હોય એ પ્રોટોનના કારણે થયું હોવાથી એને પી પ્રકારના પોઝિટિવ પ્રકારના અર્ધવાહકો કહેવાય ફરીથી એકવાર સિલિકોન જર્મેનિયમમાં જ્યારે 13મો સમૂહ એટલે બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન હશે 3 જ હશે અને સિલિકોન જર્મેનિયમની બાહ્યતમ કક્ષામાં કેટલા હોય 4 એટલે 3 તો 3 જોડે જોડાઈ જશે પણ એક શું થશે ગાયબ થઈ જશે એકને જોડાવા માટે જગ્યા રહેશે નહીં એ જે ઇલેક્ટ્રોન હશે એ ગુમ થયેલો રહે એટલે એ ગુમ થઈ જાય પોતાની જગ્યા છોડી દે ગુમ થઈ જાય એટલે શું થશે એ જગ્યાએ અવકાશ ઉદ્ભવશે છિદ્ર ઉદ્ભવશે તો આ પ્રકારના જે અર્ધવાહકો હોય એને કહેવાય પી પ્રકારના અર્ધવાહકો અને આવી અશુદ્ધને શું કહેવાય ઇલેક્ટ્રોન ઉણપ અશુદ્ધિ તો ખબર પડી ડ્રોપિંગ એટલે શું ડોપિંગની પ્રક્રિયામાં આપણે 2 જોયા એન પ્રકારના અર્ધવાહકો પી પ્રકારના અર્ધવાહકો એન પ્રકારમાં શું થાય તો 14માં 15મા સમૂહના તત્વો ઉમેરવામાં આવે એટલે કે એક એક્સ્ટ્રા હોય એ ચલિત ઇલેક્ટ્રોન એ શું કરે વાહકતામાં વધારો કરે એટલે એ પ્રકારની અશુદ્ધિને શું કહેવાય એન પ્રકારની અશુદ્ધિ કે અર્ધવાહકો કહેવાય એવી જ રીતે ઇલેક્ટ્રોન ઉણપ અશુદ્ધિ કોણ કહેવાય તો 14મા સમૂહના તત્વોમાં 13મા સમૂહની અશુદ્ધિ ઉમેરવામાં આવે છે ત્યારે શું થાય એક ઇલેક્ટ્રોન ગુમ થયેલો હશે અને એ જગ્યાએ છિદ્ર રચાશે એટલે એ છિદ્ર ઉત્પન્ન કરે અને એ જે અર્ધવાહકો બને એને શું કહેવાય પી પ્રકારના પોઝિટિવ પ્રકારના અર્ધવાહકો કહેવાય બરાબર શક્તિ ગેપમાં ખબર પડી આઈએમપી પ્રશ્ન ખાસ વાહકોનો જે રેન્જ છે એ યાદ રાખવાની AK-47 બંને માઇનસ 1 પ્લસ 1 માઇનસ વિદ્યુતનું વહન કેવી રીતે થાય આંતરિક અર્ધવાહકો આમાંથી ખાસ ટૂંકા પ્રશ્નો બહુ પૂછાઈ શકે કે આંતરિક અર્ધવાહકો તરીકે કોણ હોય એન પ્રકારમાં પી પ્રકારમાં કઈ અશુદ્ધિ ઉમેરવામાં આવે વાહકતા પટ કોણ કહેવાય સંયોજકતા પટ કોણ કહેવાય આ બધું જ આઈએમપી પ્રશ્ન છે હવે આપણે ચેપ્ટરમાં પૂર્ણાહુતિ તરફ જઈએ છીએ હવે એક ચુંબકીય ગુણધર્મ જ આપણો બાકી છે જે નેક્સ્ટ લેક્ચરમાં આપણે ચડાવીશું આજના હોમવર્કમાં તમારે ખાસ ધાતુ અવાહક એટલે ધાતુઓમાં વાહકોમાં શક્તિપટ કેવો હોય આકૃતિ દોરવાની અવાહકમાં સંયોજકતા પટ અને વાહકતા પટમાં ગેપ કેવી મોટી બતાવવાની એ દર્શાવવાનું રહેશે અર્ધવાહકોમાં ઉર્જાની ગેપ કેવી હોય નાની એટલે બાહ્યતમ કક્ષામાં 4 ઇલેક્ટ્રોન હોય કોકવાર 2 કૂદકો મારી જાય અને કોઈ ના મારી જાય એટલે કેવા તરીકે વર્ત અર્ધવાહકો તરીકે વર્ત ટૂંકા પ્રશ્નમાં પેલા 2 યાદ રાખવાનું બધા ધાતુમાં વિદ્યુતનું વહન ઇલેક્ટ્રોનના લીધે થાય એવી જ રીતે વિદ્યુત વિભાજ્ય દ્રાવણોમાં વિદ્યુતનું વહન તો આયનોના લીધે થાય અને આ ડ્રોપિંગની પ્રક્રિયા એટલે શું ખાસ વ્યાખ્યા યાદ રાખવાની ડ્રોપિંગ એટલે શું અને આંતરિક અર્ધવાહકો તરીકે કયા કયા પદાર્થો ઉપયોગમાં લેવાય છે એ સિલિકોન જર્મેનિયમ બરાબર તો આટલું આજના લેક્ચરમાં ખાસ હોમવર્કમાં બધું મોકલાવવાનું રહેશે
અને આ બેઠી કોપી ના મારતા તમારા જોડે જે મટીરિયલ હોય એમાંથી N પ્રકારના અર્ધવાહકો P પ્રકારના લખજો, પણ શોર્ટમાં સમજાવવા માટે મેં આવી રીતે 2 ભાગ પાડ્યા છે. તમે જોઈને લખીને અને મોકલાવાનું રહેશે. બરાબર. આજે આટલું જ. નમસ્કાર. થેન્ક યુ.